સરકારના આદેશ પર સંયુક્ત રાષ્ટ્રે 2023ને ઇન્ટરનેશનલ મિલેટ યર તરીકે જાહેર કર્યું છે. તો કિચન સિરીઝમાં પણ અમે અલગ અલગ મિલેટની વાનગીઓ રજૂ કરીશું. સદીઓથી મિલેટ એટલે જાડા ધાન્ય આપણા આહારનો અભિન્ન ભાગ છે. આપણી પાસે એવા ઘણા બધા અનાજ છે જેની ન્યુટ્રિશન વેલ્યુ ઘઉં કરતાં અનેક ગણી વધારે છે. આથી જેમને ડાયાબિટીસ, બીપી, થાઇરોઇડ અને મેદસ્વી છે, સાથે અનેક રોગો છે, એમણે તો એમના ભોજનમાં ઘઉંનો ત્યાગ કરીને આવા બધા અનાજનો ઉપયોગ કરવો જોઈએ. તો કિચન સિરીઝના મિલેટ વીકના બીજા દિવસમાં આજે રાગીનો ઉપયોગ કરીશું. આજે આપણે રાગીમાંથી મસ્ત ઢોસા બનાવીશું. રાગી છે એ કેલ્શિયમ, આયર્ન, ફાઇબરનું પાવરહાઉસ છે. આથી જેમને ડાયાબિટીસ છે, વધારે વજન છે, એવા લોકોએ તો આવા જ ઢોસા ખાવા જોઈએ. પણ પરફેક્ટ ઢોસા બનાવવા માટે પરફેક્ટ ખીરું બનવું જરૂરી છે. આજે આપણે એકદમ ટ્રેડિશનલ રીતથી ખીરું બનાવીશું, જેથી રાગીના બધા ગુણનો ફાયદો મળે, સાથે ઢોસા એવા કાગળ જેવા ક્રિસ્પી થાય ને કે ના પૂછો વાત. પરફેક્ટ ઢોસા બને એ માટે મેં બધી ટિપ્સ અહીં શેર કરેલી છે. તો અહીં મેઝરમેન્ટ કપ પ્રમાણે 1 કપ રાગી લીધી છે. રાગી છે એ દેખાવમાં રાઈના દાણા જેવી હોય છે, પણ એનો કલર લાલ હોય છે. હવે આ રાગીને આપણે એક બાઉલમાં લઈ લીધી છે. રાગીને મેં વીણી સાફ કરી લીધી છે. હવે આ રાગી સાથે આપણે 1/4 કપ જેવી અડદની દાળ ઉમેરવાની છે. મારી પાસે ફોતરા વગરના આખા અડદ હતા તો એ હું ઉમેરી રહી છું. તમારી પાસે અડદની દાળ હોય તો એ પણ ઉમેરી શકાય. સાથે 1 નાની ચમચી મેથી ઉમેરવાની છે. હવે આ રાગી, દાળ અને મેથીને એકદમ સારી રીતના ધોઈ લેવાની છે. 2 થી 3 વખત સારી રીતે ધોયા બાદ આ રાગી અને અડદની દાળને પલાળી દેવાની છે. તો 2 કલાક માટે આપણે પલાળી દઈશું. અહીં રાગી અને અડદની દાળ સરખી રીતના ધોવાઈ ગઈ છે, તો આપણે હુંફાળા પાણી વડે 2 કલાક માટે પલાળી દઈશું. 2 કલાકમાં જોઈશું તો દાળ અને રાગી છે એ એકદમ સારી રીતના પલળી ગયા છે. હવે આ બધું પીસી લેવાનું છે. તો મિક્સરના મોટા જારમાં બધું મિશ્રણ લઈ લેવાનું છે. આથો સરસ આવે એટલા માટે આપણે 2 ચમચી જેવા ભાત પણ ઉમેરીશું. મારી પાસે થોડા ભાત પડ્યા હતા એટલે ઉમેર્યા, પણ જો તમારી પાસે ના હોય તો પલાળેલા પૌવા પણ ઉમેરી શકાય. સાથે અડધો કપ જેવી છાશ ઉમેરીશું. અહીં છાશ તમારે જેટલી ખાટી લેવી હોય એટલી લઈ શકાય, પસંદગી તમારી છે. હવે બધું આપણે એકદમ સારી રીતના પીસી લીધું છે. અહીં આપણે થોડું વધારે પાણી ઉમેર્યું હતું. તમે જોઈ શકો છો ખીરાની કન્સિસ્ટન્સી કેવી છે. તો ખીરું છે ને એ થીક જ રાખવાનું છે, બહુ પાતળું નથી કરી નાખવાનું. ખીરું એકદમ પીસાઈ ગયું છે, એકદમ સ્મૂધ બની ગયું છે. તો જ્યારે તમે ઢોસાનું ખીરું બનાવો ને ત્યારે આટલું સ્મૂધ હોવું જોઈએ અને આટલું થીક હોવું જોઈએ જે ચમચામાં ચોંટી જાય. તો જુઓ અહીં ખીરું એકદમ પ્રોપર રીતના તૈયાર થઈ ગયું છે. હવે આ ખીરામાં આપણે આથો લઈ આવવાનો છે. તેથી 8 થી 9 કલાક ઢાંકી કબાટમાં કે કોઈ જગ્યાએ રાખી દેવું. મેં આ ખીરું મોડી રાતે તૈયાર કરી લીધું હતું, તો સવાર સુધીમાં સરસ આથો આવી ગયો છે. ફર્મેન્ટેડ ફૂડ એટલે કે આથો લાવેલા અનાજ જેવા કે રાગી વિટામિન B12નો સારો સોર્સ પૂરો પાડે છે. આવા ઢોસામાં વિવિધ પ્રકારના આવશ્યક એમિનો એસિડ પણ હોય છે, જે અડદની દાળમાંથી પણ આપણને મળે છે. સાથે ઢોસામાં 0 કોલેસ્ટ્રોલ લેવલ હોય છે, એટલે ડાયાબિટીસના દર્દીઓ માટે તો આવા ઢોસા ખૂબ જ ફાયદાકારક છે. હવે આ ખીરામાં સ્વાદ મુજબ મીઠું ઉમેરી દેવાનું છે અને મિક્સ કરી લઈશું. હવે ઢોસા બનાવીએ એ પહેલાં પ્રોટીનથી ભરપૂર એક સરસ મજાની ચટણી બનાવીશું. તો એના માટે અડધો કપ જેવી ચણાની દાળ લેવાની છે. ચણાની દાળને સ્વચ્છ પાણીથી 2 થી 3 વખત ધોઈ 1 કલાક માટે આપણે પલાળી દેવાની છે. કલાક પછી ચણાની દાળ પલળી ગઈ છે. હવે આ ચણાની દાળને આપણે મિક્સરના જારમાં લઈ પીસી લઈશું. સાથે અહીં તીખાશ માટે 3 તીખા મરચાં લઈશું. અડધો ઇંચ આદુના ટુકડાને ઝીણા સમારી ઉમેરી દઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. હવે થોડું પાણી પણ ઉમેરી દઈશું. અહીં તમારે ચટણીની જેવી કન્સિસ્ટન્સી રાખવી હોય એ પ્રમાણે પાણી ઉમેરવું. હવે આ બધું આપણે પીસી લેવાનું છે. અહીં ચણાની દાળ છે એટલે એકદમ ફાઇન પેસ્ટ નથી કરવાની, થોડું આપણે કરકરું જ રાખીશું. આ ચટણી થોડી થીક જ હોય છે, એટલે તમે જોઈ શકો છો કન્સિસ્ટન્સી કેવી છે. હવે આ ચટણીમાં આપણે એક વઘાર કરવાનો છે. તો નાના લોયામાં 2 ચમચી જેવું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે 5 ચમચી જેવી રાઈ અને 5 ચમચી જેવી હિંગ ઉમેરીશું. સાથે થોડા લીમડાના પાન પણ ઉમેરીશું અને તરત જ ગેસ બંધ કરી દઈશું. હવે આ વઘાર છે એ આપણે ચટણીમાં ઉમેરી દેવાનો છે અને બધું મિક્સ કરી લઈશું. તો બસ અહીં આ ચટણી તૈયાર છે.
આ ચટણી આ ઢોસા સાથે એકદમ ટેસ્ટી લાગે છે, તો તમે પણ આ રીતે જરૂરથી બનાવજો. હવે આ ચટણી તૈયાર છે, તો ઢોસા પણ બનાવી લઈએ. તો નેચરલ આયર્ન મળે એ માટે લોખંડની તવીનો જ ઉપયોગ કરીશું. સાથે એક વાટકીમાં પાણી અને કપડું પણ તૈયાર રાખ્યું છે. સૌથી પહેલાં લોખંડની તવીને તેલથી ગ્રીસ કરી લઈશું, જેથી ઢોસા બનાવતી વખતે તવી ઉપર ચોટે નહીં. તો અડધી ચમચી જેવું તેલ ઉમેરી કપડાથી તેલને તવી ઉપર ફેલાવી દઈશું. ઢોસા બનાવો ને એ પહેલાં તવીને ઘસીને ધોઈ લેવી. જેટલી તવી લીસી હશે ને તો ઢોસા ક્યારેય તવી ઉપર ચોટશે નહીં. અહીં તવીને તેલથી ગ્રીસ કરી લીધી છે, તો આપણે સૌથી પહેલો ઢોસો ઉતારીએ. ઢોસા બનાવતી વખતે ટેમ્પરેચરનું ખાસ ધ્યાન રાખવાનું છે. ઢોસા બનાવીએ ત્યારે ગેસની ફ્લેમ લો કરી પાણીવાળું કપડું તવી ઉપર ફેરવી તવીનું ટેમ્પરેચર ડાઉન કરી દેવાનું છે. અને જ્યારે તમે ચમચાથી ખીરું પાથરો ને ત્યારે ખીરું ચમચા સાથે ચોટશે નહીં અને ઢોસો એકદમ સરખી રીતના સ્પ્રેડ થશે. તો આ વાતનું ખાસ ધ્યાન રાખવું. તવી એકદમ ગરમ હશે ને તો ચમચા સાથે ખીરું ચોટવા લાગશે. તો અહીં એકદમ સરસ રીતના ઢોસો પથરાઈ ગયો છે. આ ઢોસામાં આપણે દેશી ઘી ઉમેરીશું. દેશી ઘી તમારા શરીરના બધા ન્યુટ્રિયન્ટ્સને એબ્ઝોર્બ જલ્દી કરાવે છે. હવે અહીં ગેસની ફ્લેમ આપણે હાઈ કરી દીધી છે. આ પહેલો ઢોસો છે એટલે ઢોસાને ઉથલાવવામાં થોડી તકલીફ થશે, પણ જેમ જેમ તમે ઢોસા બનાવતા જશો ને એમ તવી લીસી થતી જશે અને ઢોસા એકદમ પરફેક્ટ ઉતરશે. અહીં જો ખીરું પણ એકદમ તમે પાતળું કરી નાખ્યું હશે ને તો પણ ઢોસા ઉથલાવવામાં તમને તકલીફ પડશે. એટલે ખીરાની જે મેં કન્સિસ્ટન્સી બતાડી છે ને એ જ પ્રમાણે ખીરું તૈયાર કરવાનું છે. તો જુઓ, પહેલાં ઢોસામાં આટલો એફર્ટ કર્યા પછી ઢોસો એકદમ સરસ રીતના ઉકળી ગયો છે. આ ઢોસો એકદમ ક્રિસ્પી અને જાળીદાર બન્યો છે. તો હવે જે ઢોસા બનાવશો એ એકદમ ક્રિસ્પી અને જાળીદાર જ બનશે. તો આપણે બીજો ઢોસો પણ ઉતારી લઈએ. તો ગેસની લો ફ્લેમ કરી પાણીથી તવીનું ટેમ્પરેચર આપણે ડાઉન કરી દેવાનું છે. સાથે ચમચાથી ઢોસાને ફેલાવી દેવાનો છે. હવે ગેસની ફ્લેમ આપણે હાઈ કરી દેવાની છે અને ઘી ઉમેરી દઈશું. દેશી ઘી ઉમેરવાથી આ ઢોસાનો સ્વાદ એકદમ ટેસ્ટી લાગે છે. હવે આ ઢોસાને આપણે ઉખેડી લઈશું. તો જુઓ, બીજા જ પ્રયત્નમાં ઢોસો એકદમ સરસ રીતના ઉખડી ગયો છે. આપણે જરા પણ એફર્ટ નથી કરવો પડ્યો. તો ફ્રેન્ડ્સ, તમે પણ ઢોસા બનાવવામાં આટલું ધ્યાન રાખશો ને તો તમારા ઢોસા પણ આટલા જ ક્રિસ્પી બનશે. તો ફ્રેન્ડ્સ, તમને આજના આ રાગીના ઢોસાની રેસીપી કેવી લાગી? રાગી છે એ ઘઉં અને ચોખા કરતાં વધારે ન્યુટ્રિયસ છે. વધારે માત્રામાં પ્રોટીન, બેલેન્સ્ડ એમિનો એસિડ, ફાઇબર, મિનરલ્સ, આયર્ન, ઝિંક અને ફોસ્ફરસથી ભરપૂર છે. સાથે એન્ટી ડાયાબેટિક પ્રોપર્ટીઝ છે જે જમ્યા પછી બ્લડ સુગરને વધતા રોકે છે. તો આટલા બધા ફાયદા જાણીને તમે તમારા ફેમિલી મેમ્બર્સ માટે આ રાગીના ઢોસા એકવાર જરૂરથી બનાવજો. સાથે ચટણી પણ બનાવજો. હવે આ ઢોસાને હું સંભાર, ચટણી અને સૂકી ભાજી સાથે પીરસી રહી છું. જેમને ડાયાબિટીસ છે ને એ બટેટાને એવોઇડ કરે. ચટણી અને સાંભાર સાથે પણ આ ઢોસા એકદમ ટેસ્ટી લાગે છે. તમે બ્રેકફાસ્ટ, લંચ કે ડિનરમાં ગમે ત્યારે બનાવી શકો છો. તો આવી અવનવી મિલેટની વાનગીઓ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવનારી નવી અને હેલ્ધી વાનગીઓના નોટિફિકેશન તમને જલ્દી મળે. સાથે અમારા ફેસબુક પેજને પણ લાઇક કરજો અને ફોલો કરજો. તો ફરી મળીશું આવી એક ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.